ॐ शन्नो मित्रशं वरुणः शन्नो भवत्वर्यमा शन्न इन्द्रो बृहस्पतिः शन्नो विष्णुरुक्रमः नमो ब्रह्मणे नमस्ते वायो त्वमेव प्रत्यक्षं ब्रह्मासि त्वमेव प्रत्यक्षं ब्रह्म वदिष्यामि ऋतं वदिष्यामि सत्यं वदिष्यामि तन्मामवतु तद्वक्तारमवतु अवतु माम् अवतु वक्तारम् ॐ शान्ति शान्ति शान्तिः ॐ सहनावतु सहनौ भुनक्तु सह वीर्यं करवावहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै ॐ शान्ति शान्ति शान्तिः ॐ यश्छन्दसा मृषभो विश्वरूपः छन्दोऽभ्योऽद्यमृतात् सम्बभूव समेन्द्रो मेध अमृतस्य शरीरं मे विचर्षणम् जिह्वा मे मधुमत्तमा कर्णाभ्याम्बुरिविश्रुवम् ब्रह्मणः कोशोऽसि मे तया पिहितः श्रुतं मे गोपाय ॐ शान्ति शान्ति शान्तिः ॐ अहं वृक्षस्य रेरिव कीर्तिः पृष्ठं गिरेरिव ऊर्ध्वपवित्रो वाजिनीव स्वमृतमस्मि द्रविणगुंसवर्चसम् सुमेधा अमृतोक्षितः इति त्रिशङ्कोर्वेदानुवचनम् ॐ शान्ति शान्ति शान्तिः ॐ पूर्णमदः पूर्णमिदम् पूर्णात् पूर्णमुदच्यते पूर्णस्य पूर्णमादाय पूर्णमेवावशिष्यते ॐ शान्ति शान्ति शान्तिः ॐ आप्यायन्तु ममाङ्गानि वाक् प्राणश्चक्षुश्रोत्रमथो बलमिन्द्रियाणि च सर्वाणि सर्वं ब्रह्म उपनिषदम् माहं ब्रह्म निराकुर्याम् ब्रह्म निराकरोद् अनिराकरणमस्त्व निराकरणम् मे तदात्मनि निरतेय उपनिषत्सु धर्मास्ते मयि सन्तु ते मयि सन्तु ॐ शान्ति शान्ति शान्तिः ॐ वाङ् मे मनसि प्रतिष्ठिता मनो मे वाचि प्रतिष्ठितम् आविराविर्महेधि वेदस्य महाणी स्थः श्रुतं मे मा प्रहासीः अनेनाधीतेन अहोरात्रान् सन्दधामि ऋतं वदिष्यामि सत्यं वदिष्यामि तन्मामवतु तद्वक्तारमवतु अवतु माम् अवतु वक्तारमवतु वक्तारम् ॐ शान्ति शान्ति शान्तिः ॐ भद्रन्नो अपि वातय मनः ॐ शान्ति शान्ति शान्तिः ॐ भद्र
देवाः वस्त्रं पश्येमाक्षभिर्यजत्राः स्थिरैरङ्गैस्तुष्टुवागुंसस्तनूभिः व्यशेम देवहितैर्यदायुः स्वस्ति न इन्द्रो वृत्तश्रवाः स्वस्ति नः पूषा विश्ववेदा स्वस्ति नस्तार्क्ष्यो अरिष्टनेमिः स्वस्ति नो बृहस्पतिर्दधातु ॐ शान्ति शान्ति शान्तिः ॐ यो ब्रह्माणं विदधाति पूर्वं यो वै वेदांश प्रणोति तस्मै तंह देवमात्मबुद्धिप्रकाशम् मुमुक्षुर्वै शरणमहं प्रपद्ये ॐ शान्ति शान्ति शान्तिः ॐ नमो ब्रह्मादिभ्यो ब्रह्मविद्यासम्प्रदायकर्तृभ्यो वंशर्षिभ्यो महद्भ्यो नमो गुरुभ्यः सर्वोपप्लवरहितः प्रज्ञानगणः प्रत्यगर्थो ब्रह्मैवाहमस्मि ब्रह्मैवाहमस्मि ॐ नारायणं पद्मभवं वसिष्ठं शक्तिं च तत्पुत्रपराशरं च व्यासं शुकं गौडपदं महान्तं गोविन्दयोगीन्द्रमथास्य शिष्यं श्रीशङ्कराचार्यमथास्य पद्मपादं च हस्तामलकं च शिष्यं तन्तोटकं वार्तिककारमन्यान् अस्मद्गुरून् सन्ततमानतोऽस्मि श्रुतिस्मृतिपुराणानाम् आलयं करुणालयं नमामि भगवत्पादं शङ्करं लोकशङ्करं शङ्करं शङ्कराचार्यं केशवं वाद सूत्रभाष्यकृतौ वन्दे भगवन्तौ पुनः पुनः ईश्वरो गुरुरात्मेति मूर्तिभेदविभागिने व्योमवद्व्याप्तदेहाय दक्षिणामूर्तये नमः। ॐ पार्थाय प्रतिबोधितां भगवतां नारायणेन स्वयम् व्यासेन ग्रथितां पुराणमुनिना मध्ये महाभारतम् अद्वैतामृतवर्षिणीं भगवतीं अष्टादशाध्यायिनीम् अम्ब त्वामनुसन्दधामि भगवद्गीते भवद्वेषिणीम् नमोऽस्तु ते व्यासविशालबुद्धे पुल्लारविन्दाय तपत्रनेत्र येन त्वया भारततैलपूर्णः प्रज्वालितो ज्ञानमयः प्रदीपः प्रपन्नपारिजाताय દશ શાંતિ મંત્ર નું પુસ્તક લઈને બેસવાનું શાંતિ મંત્રમાં પણ ઘણી ભૂલો થાય છે અને ધ્યાન શ્લોકોમાં પણ એટલે ઓનલાઈન સાંભળનારાને પણ વિનંતી કે પુસ્તક રાખવું અને સારી રીતે વાંચવું તો ખોટી ટેવો પડશે પછી નીકળતો બગડવું પડશે। प्रपन्न पारिजाताय तोत्र वेत्रैकपाणये ज्ञानमुद्राय कृष्णाय गीतामृतदुहे नमः सर्वोपनिषदो गावः दुग्ध
ता गोपाल नंदनः पार्थो वत्सस्सुधीर्भोक्ता दुःखं गीतामृतं महत वसुदेवसुतं देवं कंसचाणूरमर्दनं देवकी परमानन्दं कृष्णं वन्दे जगद्गुरुं भीष्मद्रोणतटा जयद्रथचला गान्धारनीलोत्पला शल्यग्राहवती कृपेण वहनी कर्णेन वेलाकुला अश्वत्थामविकर्णघोरमकरा दुर्योधनावर्तिनी सोत्तीर्णा खलु पाण्डवैरणनदी कैवर्तकः केशवः पाराशर्यवचः सरोजममलम् गीतार्थगन्धोत्कटम् नानाख्यानककेसरम् हरिकथा सम्बोधनाबोधितम् लोके सच्चन षट्पदैरहरः पेपीयमानं मुदा भूयाद्भारतपङ्कजं कलिमलप्रध्वंसि न श्रेयसे मूकं करोति वाचालं पङ्गुं लङ्घयते गिरिं यत्कृपातमहं वन्दे परमानन्दमाधवम् यं ब्रह्मा वरुणेन्द्ररुद्रमरुतः स्तुन्वन्ति देव्यैस्तवैः वेदैः साङ्गपदक्रमोपनिषदैः गायन्ति यं सामगाः ध्यानावस्थिततद्गतेन पश्यन्ति यं योगिनः यस्यान्तं न विदुःसुर सुरगणाः देवाय तस्मै नमः मङ्गलाचरणः पहलो श्लोक ॐ नारायणः परो व्यक्तात् अण्डमव्यक्तसम्भवम् अण्डमव्यक्तसम्भवम् अण्डस्यान्तस्त्वि मे लोकाः अण्डस्यान्तस्त्वि मे लोकाः सप्तद्वीपा च मेदिनी दशमा श्लोकस्य अपि वाचितम् काममाश्रित्य दुष्पूरम् दम्भमानमदान्विताः मोहाद् गृहीत्वा सद्ग्राहान् मोहाद्गृहीत्वा सत्ग्राहान् प्रवर्तन्ते शुचिव्रताः चिन्तामपरिमेयां च प्रलयान्तामुपाश्रिताः कामोपभोगपरमाः एतावदिति निश्चिताः आशापाशशतैर्बद्धाः कामक्रोधपरायणाः जो अजोड़ाक्षर नदी ना काम क्रोध परायण इह
जीवन्ति काम भोगार्थम् अन्यायेनार्थसञ्चयान् इदमद्यमया लब्धम् इमं प्राप्स्ये मनोरथम् इदमस्तीदमपि मे इदमस्तीदमपि भविष्यति पुनर्धनम् असौ मया हतः शत्रुः हनिष्ये चापरानपि ईश्वरोऽहमहं भोगी ईश्वरोऽहम् सिद्धोऽहं बलवान् सुखी भगवान आसुरी संपत्ति ने वर्णन करी रहे छे। बुद्धि जयरे मूल्य हल्का सेवती हो तो ये बुद्धि के रीते कई ऊंचा ध्येय प्रत्यार्पण में दौरी जाइ सके। कठोपनिषद में एक रथ नो रूपक आप कहे आत्मानम रथिनम बुद्धि आत्मा छे ए रथी छे रथनो स्वामी छे शरीरम रथमेव तो शरीर रथ छे बुद्धि ए रथमा सारथी छे अने मन प्रग्रहमेव छे मन लगाम छे रथमा आटली वस्तु जो ये मन एमा लगाम छे एटले के बुद्धि सारथी मार्गदर्शन आपशे मने ए प्रमाणे घोड़ाओने दौरवाना छे इंद्रियाणी हया ना हो इंद्रियो छे घोड़ाना स्थाने छे विषयांश गोचरान अने विषयो छे ए गोचर छे ज्यां घोड़ाओने चरवा जवानुं छे आत्मेन्द्रिय मनोयुक्तम भोक्ता इत्याहो हो मनीषिणः तो आत्मा एटले शरीर अर्थ छे अहीं शरीर इंद्रिय मन वगैरे थी जोड़ायेलो जे छे एने भोक्ता कहेवामां आवे छे। હવે આ રથની સ્થિતિ શી થાય? રથ શેને માટે આપ્યો છે? તો જીવને મનુષ્ય શરીર રૂપે રથ આપવામાં આવ્યો હા જીવને મનુષ્ય શરીર રૂપે રથ આપવામાં આવ્યો જેથી કરીને એ ભગવાન વિષ્ણુના પરમધામને પ્રાપ્ત કરી શકે। આ એની પાછળનો હેતુ છે। એ શું થાય તો પ્રાપ્ત કરી શકે ને શું થાય તો ન કરી શકે। યસ્તુ અવિજ્ઞાનવાન ભવતી અયુક્તેન મનસા સદા જેની બુદ્ધિ રૂપી સારથી છે તે હંમેશા અવિવેકી અને અસંયત અવિજ્ઞાનવાન ભવતી અયુક્તેન એટલે કે મન જેના કાબુમાં નથી એટલે કે બુદ્ધિને ભાન નથી કે ક્યાં જવાનું છે અને બુદ્ધિ નાની મોટી સૂચના આપે તો મન કે માને એવું છે ને એટલું ઢીલ લગામ છે કે કશી અડકતેને અસર થતી જ નથી તો એની દશા શી થશે તેને ઘોડા કાબુમાં કેવી રીતે રહેશે। ઇન્દ્રિયો ઘોડા છે ઇન્દ્રિયાને અવશ્યાની દુષ્ટાશ્વા એવ સારથે હે એને ઇન્દ્રિય વશમાં નથી રહેતા ઘોડા વશમાં નથી રહેતા। જો સારથી સરખી જાણકારી વાળોના હોય અને લગામ છે એ શિથિલ હોય તો ઘોડા સ્વાભાવિક રીતે વશમાં નહીં રહે। દુષ્ટાશ્વા એવ સારથે હે કોઈ સારથીના કેળવાયા વગરના ઘોડા હોય અને એને ઉભા રહેવાનું કે તો દોડવા માંડે ને દોડવાનું કે ત્યારે આમને ઉભા રહે ચાલે જ નહીં એવી સ્થિતિ એના રથની થાય। સામે યસ્તુ વિજ્ઞાનવાન ભવતી પરંતુ જેનો સારથી પૂરતી જાણકારી વાળો છે બુદ્ધિરૂપી સારથી યુક્તેન મનસા સદા અને મન બરોબર ચપળ છે બુદ્ધિની સાથે જોડાયેલો છે બુદ્ધિને અનુસરનારું છે તસ્ય ઇન્દ્રિયાણી વશ્યાની તો સ્વાભાવિક રીતે એના ઘોડા ઇન્દ્રિયો છે એના વશમાં રહેશે। સદસ્વાયુ સારથે હે કોઈ સારથીએ પોતાના ઘોડાને બરોબર કેળવ્યા હોય પલોટેલા હોય એટલે સુધી કે સારથી ઘોડાને કહે સૂચના તો માને જ પણ સૂચના ના આપે તો એને ખબર હોય કે સારથીને શું કરવું ને ચેતકની બધી વાત આપણે જાણીએ છીએ રાણા પ્રતાપનો ઘોડો તો બહુ તેજસ્વી અને વિચક્ષણ પ્રાણી છે અને કેવો એ સારથીને કે પોતાના માલિકને એના ઈચ્છિત રસ્તા ઉપર લઈ જાય છે।
यस्तु अविज्ञानवान भवती अमनस्क सदा अशुचि ही जे अविज्ञान वालो होय छे अने अमनस्क जेनु मन एना काबूमां नथी होतुं सदा अशुचि ही हमेशा ए अपवित्र रहेनारो छे न सतत्पदम आपनोती जे पद ने प्राप्त करीने फरीथी जन्मवानो नथी थतो ए पद ने प्राप्त नथी करतो यस्माद् भूयो न जायते संसारम एटलू ज नहीं संसारम चाती गच्छति એ સંસારમાં ને સંસારમાં જ રહ્યા કરે છે. બસ એને આ જ વસ્તુઓ ગમે છે કે ઘોડા ને લગામ ને આ ગોચર ને ફર્યા કરવું. ક્યાં ગયા? બસ આમ જ. શેને માટે ગયા? એમાં વળી શેને માટે શું ફરવાની? પણ તકી જિંદગી એની લટારો મારામાં જ પૂરી થયા કરે છે. વિજ્ઞાન સારથી અસ્તુ મનઃ પ્રગ્રહવાન નરઃ. પરંતુ વિજ્ઞાન જેનો સારથી છે એટલે કે જ્ઞાનવાન છે સારથી, અને મન પ્રગ્રહવાન નરહ મનરૂપી લગામ જેની પૂરેપૂરી કાબુમાં હશે સો તરફ પારમ આપતો તે માપનો તે તદ્વિષ્ણ પરમમ પદમ. એ આ માર્ગનો પાર એટલે કે છેડો પામે છે જે ભગવાન વિષ્ણુનો પરમ પદ છે. તો વિષ્ણુ ભગવાનનું પરમ પદ પ્રાપ્ત કરવું એને અહીંયા એટલે મોક્ષરૂપી સ્થાન માટે જ આ કે મોક્ષરૂપી પુરુષાર્થ માટે જ આ પ્રકારનું રૂપ યોજવામાં આવ્યું છે કઠોપનિષદમાં. તો એવું નથી કે વિષ્ણુ કંઈક રહે છે અને ભગવાન અને પછી ક્યાંક રહે છે સ્વર્ગમાં અને ત્યાં જવાનું છે, ના. પરંતુ સ્વરૂપને માટે જ આ શબ્દો વપરાયા છે. તો સ્વરૂપનો સુખ ક્યારે પ્રાપ્ત કરી શકું? જ્યારે મારી બુદ્ધિમાં યોગ્ય મૂલ્ય હોય. મારું એ સારથી છે એટલે સારથીને જાણકારી પૂરી હોવી જ જોઈએ કે ક્યાં જવું છે, શું કરવું છે, કયા રસ્તે કઈ નિશાનીઓ છે અને કેવી રીતે જવાશે. આ બધી ખબર જાણકારી સારથીને હોવી જોઈએ બુદ્ધિને. અને બુદ્ધિના કહ્યા પ્રમાણે મન હશે એ ઘોડાઓને સૂચના પહોંચાડવું જોઈએ. તો મન દ્વારા વશમાં હોય બુદ્ધિ કહેશે કે ખોટી વાત છે, આજે બહુ જ મન થાય છે કે બજારમાં જ આઈસ્ક્રીમ લાવીને ખાવ, બહુ ગરમી લાગે છે, મારે તો ખાવો જ પડશે. મન આ ભોગતા છે ને, મનને આવું જરા થઈ જતું હોય છે બિચારાને. બુદ્ધિ કહે છે ના ખવાય, મારે તો ખાવાય, પણ શેરડીનો રસ રસવાળો ઉભો રહે કારણ કે એમ તો કમાવવું છે. પણ લોકો કેટલા બધા લોકો આટલા કોરોનાની સ્થિતિમાં જયારે તમારે કંઈ કશું અડકવું ના જોઈએ, લેવું ના જોઈએ કંઈ, પણ લોકો લાઈનો ને લાઈનો લાગી જાય, બધા વાહનોવાળા એમ ગાડીઓવાળા ઉભા રહે ને ત્યાં જઈને રસવી આવે. તો મન કહે છે બુદ્ધિએ એના પર કાબુ રાખવો પડે કે અત્યારે તો જે પીઓ એ કોરોના છે, અડકાય જ નહીં. અને એટલી બધી તરસ લાગે ઘેરથી પાણી લઈને નીકળી શકે છે, એમાં શી મોટી વાત છે? પણ ગળ્યું રહેતો તો ખાંડ નાખીને પાણી રાખવાનું. પણ બહારની વસ્તુ તો નાશ ખવાય કે નાશ પીવાય, પરંતુ બુદ્ધિમાં મૂલ્ય કાં તો નથી કાં તો બુદ્ધિના મૂલ્યને મન ગાંઠતું નથી. અત્યંત અગત્યનું છે કે બુદ્ધિમાં શ્રેષ્ઠ મૂલ્ય ઉત્તમ મૂલ્યો મેળવવા જોઈએ, શાસ્ત્રોનો મહાત્માનો સંપર્ક રાખવો જોઈએ અને એમાંથી બુદ્ધિને મૂલ્યો આપવા જોઈએ. અને એ બુદ્ધિના મૂલ્યોને મન અનુસરે એનો પણ એક્સરસાઇઝ કરવી પડે કે મનને હંમેશા એવી કેળવણી મળવી જોઈએ કંઈ પણ એટલે કંઈ પણ એને કરવું હોય, આમ જોવું છે, આમ બેસવું છે, આમ અહીં બેઠા છે ને પ્રેમ જરાક ટેકો દઈએ તો સારું, એટલે પછી આમ કરવાનું મન થાય, ઉભારો દેવાય કે ના દેવાય, આપણાથી ગુરુજીની સામે આમ થઈને બેસાય, આમ આમ કરીને બેસાય, આપણાથી ના બેસાય, પાછા ટટા થોડી વાર પાછું મન થાય, પાછું ધીમે ધીમે પાછા ટટા ના થવાય. એક પણ વસ્તુ કરવી હોય તો આપણે કેવી રીતે કરવી એને માટે આપણી બુદ્ધિને પૂછાશ કરીએ, અને જ્યાં સંશય પડે તો મહાત્માઓને શાસ્ત્રો છે. પરંતુ બુદ્ધિને સદા જાગરૂક રાખવી જોઈએ અને મન બુદ્ધિની સાથે મિત્રતામાં હોય. મન તૈયાર, બુદ્ધિ કે આપણે શું કરીશું, આજે ભણવું છે, હા તૈયાર, અને ચાલવા જવું છે, હા બહુ સરસ, મારી ઈચ્છા જ હતી. અને બુદ્ધિ કહે છે કે આજે તો આપણે ઘરની સફાઈ કરવી છે, હા ઘણા વખતથી જરૂર છે જ કરવાની. બુદ્ધિ કહે છે કે આપણે સત્સંગ કરવો છે, આજે ભજન કરવું છે, હા જરૂર ભજન કરીશું. અને બુદ્ધિ કહે છે કે વેદાંત ભણવાનો છે ભાઈ, હા તો એ ભણીશું. જો કેવું તમે વિચાર કરો કે કેવું સુંદર વ્યક્તિત્વ હોય કે બુદ્ધિના જે મૂલ્યો છે મન એને અનુસરતું હોય. અને તો પછી ઇન્દ્રિયોની સ્વતંત્રતા છે જ નહીં, ઇન્દ્રિયો તો મન ખેંચશે, મેં ઘોડા ચાલવાના હશે,
પણ એને કેળવી રાખવા પડશે. એટલે શમા દમ વગેરે કહેવામાં આવ્યું. શમહ એ મનની સાથેની મિત્રતા હશે, દમહ ઇન્દ્રિયો સાથેની મિત્રતા હશે. આમ આપણે આપણા વ્યક્તિત્વ સાથે મિત્રતા ઉભી કરી રાખીએ તો જ આ આસુરી સંપત્તિમાંથી બચી શકાય. આસુરી સંપત્તિ શોષણ નુકસાન કરી શકે છે. અહીં આ બધા શ્લોકોમાં ભગવાને કહ્યું કે કામ, આ કામના ક્યાં બેઠી છે ભાઈ, આકર્ષણ ક્યાં બેઠું છે? ઇન્દ્રિયાણી મનોબુદ્ધિ અસ્ય અધિષ્ઠાન ઉચ્યતે. કામનો રહેવાનું સ્થાન ઇન્દ્રિયાણી મન બુદ્ધિ, ઇન્દ્રિયોમાં રહેશે, મનમાં રહેશે, બુદ્ધિમાં રહેશે. સ્વતંત્ર રીતે ઇન્દ્રિયોને હાથને મન થાય કે સરસ છે, જરા હાથ પણ પાડી જોઈએ, સુમાળું છે, સરસ છે. આંખને જાતે જ થાય કે અહીંયા જોઈએ. તો ઇન્દ્રિયોને આ બધા જડ છે ભાઈ દવે. એટલે એવું નથી કે ઇન્દ્રિયો પોતે કંઈ કરી શકે છે. મને જડ તો છે જ, પણ છતાં મનમાં ચૈતન્યનું પ્રતિબિંબ છે, સાભાસ મન છે. એટલે સૌથી પહેલું ચૈતન્યનું પ્રતિબિંબ અંતઃકરણમાં ઝીલાય છે, એટલે એ ચેતનાવાન બને છે. પછી એના વડે બધો વ્યવહાર ચાલે છે. પરંતુ ઇન્દ્રિયોમાં પણ પોતાનો કામ રહેલો છે, મનમાં પણ રહેલો છે, બુદ્ધિમાં પણ રહેલો છે. જો ઇન્દ્રિયો એના વિષયોમાં સ્વેચ્છાએ સ્વચ્છંદ વિહાર કરતી થશે, ઇન્દ્રિયાણી પ્રમાતિની હરંતિ પ્રસભમ મનઃ, બળાત્કારથી ઇન્દ્રિયો મનને ખેંચી જશે. ઇન્દ્રિયોને જો આપણે છૂટ આપીશું, ગમે તે અડકવાની, ગમે તે ખાવાની, ગમે તે સૂંઘવાની, ગમે તે સ્પર્શવાની, ઇન્દ્રિયોને એમાં છૂટ આપવામાં આવશે, તે મનને ખેંચી જશે. કે મનને ખેંચશે એટલે શું થશે? મન કહેશે મજા આવી, હા, મન વગર ઇન્દ્રિયો કશું કરવાની નથી. પણ ઇન્દ્રિયો જે કરશે એમાં મન કહેશે મજા આવી, બહુ સરસ હતો, આ તો કરવા જેવું છે, હા, ક્યાંથી લાવ્યા, આટલા વખત ક્યાં કર્યું, અત્યારે આટલા વર્ષો પછી ખબર પડી આપણને, આપણે ચૂકી ગયા આવો લાભ લેવાનું, ચૂકી ગયા. મન એને માણશે અને બુદ્ધિ કહેશે કે હા આ તો કરવા જેવું જ છે, બુદ્ધિ એને સમર્થન આપશે. પતનની આનાથી મોટી કોઈ સીડી હોય જ ના શકે. ધાયતો વિષયાન પુંસઃ સંગસ્તેષુ ઉપજાયતે. ભગવાને આ આખી સીડી પતનની બતાવી. વિષયનું ધ્યાન કરીએ કે હવે આ ક્યારે પૂરું થશે અને ક્યારે બહાર જઈશું. આજે તો મારો મિત્ર આવવાનો છે, એને માટે હું સરસ મીઠાઈ બનાવવાનો છું, કે હેપી બનાવવાની છું, અને પછી આપણે બધા ભેગા થઈને ખાઈશું. પછી અમે પિક્ચર જોવા જવાના છીએ, પછી આપણે હોટલમાં જવાના છીએ, ચા કોફી પીવા બપોરે જઈશું, પાછા રાત્રે પછી બગીચામાં જઈશું, આખો દિવસ મજા કરીશું. તો આવું જ્યારે આપણું મન બુદ્ધિ ઇન્દ્રિયો બહાર જવા માંડે છે, બુદ્ધિને ટેકો આપે છે. ઇન્દ્રિયાણી મનઃ બુદ્ધિ અસ્ય અધિષ્ઠાન ઉચ્યતે. ધાયતો વિષયાન પુંસઃ. મનુષ્યની જ્યારે વિષયનું, પણ વિષયનું કામના પૂર્વક ધ્યાન કરે છે, હા, માત્ર વિષયનું ધ્યાન તો મહાપુરુષે ધ્યાન તો કરે ને કે આજે ક્યાં જઈશું ને શું કરીશું, પણ એમાં કામના નથી. કામના પૂર્વક સકામતાથી, એટલે કામના એટલે શું? કે આ ભોગવીશ તો મને આ મળશે અને મને આનંદ થશે, વ્યક્તિગત સ્તર ઉપર હું વધારે સુખી થઈશ, વધારે પ્રસન્ન થઈશ, વધારે ધન્ય થઈ જઈશ. આ પ્રકારની સમજ સાથે વિષયનું ધ્યાન કરવામાં આવે ત્યારે સંગ પછી કે હા આઈડિયા સરસ છે, હા કરવા જેવું તો છે જ. આ વર્ષે આપણે ક્યાં રાખવાની શિબિર મને કહ્યું હતું? હરિયાણાથી જવાની કઈ જગ્યા છે? ભૂલી ગઈ. શિમલાની પણ શિમલા જેવું કરશું, તો માનો કે શિમલા શિબિર રાખીશ આ વખતે, એવું કોઈ સૂચવે એટલે બહુ સરસ, આપણે ચોક્કસ જઈશું. હવે ક્યારે આપણે જઈશું? તો પહેલા આપણને એમ કહેવાય ત્યાં ઠંડી હશે, ના કોરોના છે ને ક્યાં જવાનું, પાછું મોંઘું પડશે, ખર્ચો થશે. ના ના, તારે ખર્ચો છે જ ને, અહીંથી આપણે ચંદીગઢ જવાનું કહ્યું, કંઈક મને કહ્યું તો, અને પછી ત્યાંથી પ્લેનમાં તો આટલું નાનકડું જ છે અને ખર્ચો થાય એવું નથી, અને ત્યાં રહેવા બહુ સુંદર આશ્રમ હોવું જોઈએ, આશ્રમ હોય કે બીજું કે રિસોર્ટ જે હોય તે હું જોઈ આવ્યો છું, બહુ સરસ છે. અને ત્યાં પૈસાનું બંધન છે જ નહીં, આટલા પૈસા આપો તો રહેવાય એવું તો છે જ નહીં. એટલે પછી શરૂઆત આપણે ક્યાં જોઈશું, હવે આપણા વિદ્યાર્થીઓ મોંઘું પડે આપણને, આમ છે ધીમે ધીમે બધું કહેવા માંડે પછી, હા હે ખરેખર તો જવા જેવું ખરું.
એટલે વિષયનું ધ્યાન થતા થતા પછી સંગ સ્તેષુ, એના માટે સંગ જન્મે સંગા સંજય તે કામ, પછી તો મારે જોઈશે કામના જન્મે. અને પછી કોઈક આવીને કે આવો વિચાર ક્યાંથી કર્યો, હવે શિબિરમાં જવાતું હશે, શું રહી ગયા શિબિર વગર, એટલે ક્રોધો બીજાય તે તરફ ક્રોધ જન્મે, ક્રોધમાંથી ભાન ભૂલી જવાય કે શું કરવું ને શું નહીં, સમોહ સ્મૃતિ વિભ્રમ, એમાંથી પછી તો સંપૂર્ણ રીતે હોશ ગુમાવી બેસીએ કે કેવું વર્તન ક્યારે કરાય, કોની જોડે કરાય. સ્મૃતિ ભ્રમશાત બુદ્ધિનાશ, બુદ્ધિના મૂલ્યોનો સંપૂર્ણ નાશ થઈ જાય, અને બુદ્ધિમાંથી ઉચ્ચ મૂલ્યોનો નાશ થયો એટલે બુદ્ધિનાશાત પ્રણશ્યતિ, પ્રણશ્યતિ એટલે કે મરી જાય એવું જરૂરી નથી, બુદ્ધિનો નાશ થતા એ પુરુષાર્થની પ્રાપ્તિની સંભાવનાથી ભ્રષ્ટ થઈ જાય છે. એટલે મનુષ્ય જીવનમાં પ્રાપ્ત કરવાનો પુરુષાર્થ મોક્ષ, એની પ્રાપ્તિની સંભાવના હવે આ જીવનમાં એના માટે નથી રહેતી. આસુરી સંપત્તિઓ આ રીતે વિકસાવી પણ શકાય. હા, આસુરી સંપત્તિના પણ વિકાસના ક્રમો છે કે તમે વિષય ધ્યાન કરો, મજા કરો, એવા ભયબંધો રાખવાની જોડે જઈને બેસો તમે મરો ફરો. તો કામનાને કારણે વિષયનું ચિંતન કર્યા જ કરે છે, અને આ જ જીવન છે, મનુષ્યના જીવનની સફળતા આમાં જ છે એવું વિચારનારા હજારો આશાઓના પાછથી બંધાઈને કામ અને ક્રોધને પરાયણ થઈને જીવે છે. ઈહંતે કામ અને ભોગ માટે એ બધી ચેષ્ટા કરે છે અને શું માને છે, આટલું મેળવ્યું છે, આટલું મેળવીશ અને આટલું ધન મારું થઈ જશે, આ શત્રુને તો મારી જ નાખ્યો છે, ધૂળ ચાટતો કર્યો છે, બીજો શત્રુ છે બસ હવે કાલે એનો જ વારો છે, આમ ચપટીમાં રંગ દોડી દઈશ ને. તો તને કોઈ પૂછશે નહીં, ભાઈ ઈશ્વરો હમ અહમ ભોગી, હું ઈશ્વર છું, હું શાસક છું, હું સર્વસત્તાધીશ છું, મને કોણ પૂછનાર છે. સિદ્ધો હમ બલવાન સુખી, હું સિદ્ધ છું, હું બળવાન છું, હું સુખી છું. માણસને એવું સૂઝવું જોઈએ નવિત્તેન તર્પણ્ય મનુષ્ય, ક્યારેય મનુષ્ય ધનથી સંતોષ પામતો નથી. આ બધા શું વાક્યો કહેવાય ઉપનિષદના, કઠોપનિષદના કહે છે, વિત્તેન મનુષ્ય ન તર્પણ્ય, ધનથી ક્યારેય મનુષ્ય તૃપ્ત થતો નથી. એ સિવાય ભાગવતમાં પુરાણોમાં ઘણી કથાઓ કહેવામાં આવી, યયાતિની કથા આ વિષયમાં અત્યંત જાણીતી છે. યયાતિ યુવાની ભોગવવા માટે પોતાના પુત્રની યુવાની લીધી, 1000 વર્ષ યુવાની ભોગવી, અને ભોગવ્યા પછી પણ પછી છોકરાને પાછી આપવી પડે ને, તું તારી યુવાની ભોગવ, એ પાછી આપવાની તૈયારી નથી થતી, અને ત્યારે પાછી આપી યુવાની. અને એ ગાય છે આ ગાથા, ન જાતો કામ કામાના ઉપભોગે ન શામ્યતી, તો કામ છે એ કામના ભોગથી શાંત નથી થતો, એ પેલી ખુજલી જેવું છે. કયા રોગમાં ખસ ખસ નહી ખરજવું, ઓકે, તો ખરજવું થાય એટલે શરીરને સખત ખંજવાળ આવે, અને ખંજવાળ જેમ જેમ ખંજવાળે તેમ તેમ લોહી નીકળી જાય ને ભયંકર સ્થિતિ થઈ જાય. આ કામ છે ને એક્ઝેક્ટલી આ ખરજવા જેવો છે. હા, જેમ કામને પોષ્યા કરો એમ ઉજરડો છે એ વધારે ને વધારે લુહિયાળ થઈ જાય અને આખા શરીરને ખોખલું કરી મૂકે, જોડે જોડે લાગે એવું કે બહુ ખંજવાળ એટલે બહુ મીઠું લાગે. હા, ના ખંજવાળો તો ના ગમે, ખંજવાળ એટલે મીઠું લાગે, અને મીઠી લાગતી ખંજવાળ એ શરીર આખાને ભાઈ લુહાણ કરી મૂકે. બસ એવી રીતે કામની શાંતિ કે કામની ઈચ્છાની શાંતિ છે એ આ પ્રકારે વ્યક્તિત્વને આખું અંદરથી પોલું કરી મૂકે છે, પોકળ કરી મૂકે છે. કામ કામના ઉપભોગે ન શામ્યતે, કામનાઓના ભોગથી કામ ક્યારેય શાંત નથી થતો. હવિષ્ય કૃષ્ણવર્તમ એવ ભૂય એવ વિવર્ધતે, જેમ અગ્નિમાં ઘી નાખો અને અગ્નિની મોટી જ્વાળાઓ નીકળતી જાય, એમ કામમાં જેમ કામનો ઉમેરો કરો છો કે વિષયની તૃપ્તિ ભોગ કરો છો, તેની સાથે કામના વધતી જાય વધતી જાય વધતી જાય, આવી સ્થિતિ છે. અને સૌથી મોટું પહેલું મૂળ તો કામ જ છે, પછી ક્રોધ અને લોભ અને મોહ અને બીજું બધું જન્મ્યું, કામનું મૂળ અવિદ્યા છે. પરંતુ પહેલામાં પહેલો એવિડન્ટ એટલે કે પ્રત્યક્ષ કઈ વસ્તુ છે આપણને ઓળખાય એવી અવિદ્યાની, તો કામ પહેલી અભિવ્યક્તિ છે અવિદ્યાની. અને હવે 15મા શ્લોકમાં તો કોઈ પૂછે કે ભાઈ ધનમાં કે કુળમાં તારા જેટલો ઊંચો કંઈક તો હશે ને,
તો એના જવાબમાં પંદરમા શ્લોકમાં કહે છે આઢ્યો બીજનવાન અસ્મિ કોન્યોસ્તિ સદૃશો મયા કોન્યોસ્તિ સદૃશો યક્ષે દાસ્યામિ મોદિષ્યે યક્ષે દાસ્યામિ ઇત્યજ્ઞાન વિમોહિતાઃ ઇત્યજ્ઞાન વિમોહિતાઃ આઢ્ય હું ધનથી અત્યંત ધનવાન છું આઢ્ય છું અભિજનવાન અસ્મિ અને મારી આસપાસ કેવા મહાન પુરુષો છે જે હંમેશા જેમને કારણે હું મહાન છું કોન્યો છે સદૃશો મયા અને મારા જેવો બીજો છે કોણ દુનિયામાં બતાવો તો ખરા એક હોય તો માઈનો લાલ જે છે તો હું જ છું યક્ષે યજ્ઞ કરીશ દાસ્યામિ દાન કરીશ મોદિષ્ય આનંદ કરીશ એથી અજ્ઞાન વિમોહિતાઃ અજ્ઞાનથી બુદ્ધિ એટલી બધી છવાઈ ગઈ છે કે પોતાના વિશે મોટી મોટી વાતો એ કરે છે અને એને ખરેખર માને પણ છે એવું બોલવું એક વાત છે પણ માનવું બીજી વાત છે આત્મન તો કલ્પના જ નથી આવતી કે માણસને કેવી રીતે આવું થતું હશે પણ હા થાય છે જાણ સાચી વાત છે કે દુનિયામાં મારા જેવો બળવાન મારા જેવો શક્તિશાળી મારા જેવો ધનવાન મારા જેવો દાની મારા જેવો કોઈ છે જ નહીં જે છે તેમ જ છો ભાષ્યકાર કહે છે આઢ્યઃ ધનેન અભિજનેન અભિમાન સપ્તપુરુષમ શ્રોત્રિયત્વાદી સંપન્નઃ તેનાપિ ન મમ તુલ્યઃ અસ્તિ કશ્ચિત કહ અન્યઃ અસ્તિ સદૃશઃ તુલ્યઃ મયા આઢ્યઃ ધનેન હું ધનથી ધનવાન છું ધનોના ઢગલા ધરાવું છું બહુ ધન મારી પાસે છે અભિજનવાન અસ્મિ ભાષ્યકાર કહો સપ્ત પુરુષમ ક્ષત્રિયત્વથી સંપન્ન તો મારી સાત પેઢીથી મહાપુરુષો બધા થયા છે મારે ત્યાં એટલે મારા મારા બાપની સાત પેઢીથી જાણીતા શિષ્ટ સંપન્ન એવા અમારા પૂર્વજો છે તમે શું સમજો છો મને એટલે કુળને કારણે પોતાને બાપદાદાને કારણે પોતાને મોટો માનવો અને વટનારવો તેનાથી ન મમ તુલ્ય અસ્તિ કશ્ચિત એને કારણે પણ મારા જેવો કોઈ છે જ નહીં એટલે ધનવાન છું એટલા માટે અને સાત પેઢીથી મારા પૂર્વજો બધા એક એકથી ચડિયાતા નામવાળા પણ તમે જોયું જ હશે કે બહુ જ મહાન પુરુષના ઘરમાં દીવા તળે અંધારો જેવો દીકરો પાકતો હોય છે એવો નિયમ નથી કે સાત પેઢીથી બધા મહાન થયા છે માટે આપણે મહાન હોઈશું પણ આવું મનમાં ભૂત ભરી ગયું હોય જને એટલે આ તો અંદરની અત્યંત પોકળતા કે શૂન્યતા સમજવી જોઈએ જ્યારે કોઈકના વડે તમે મોટા થવા માંગો મોટો કેમ છું કારણ કે પૈસા છે મોટો કેમ છું કારણ કે મારા બાપદાદા મોટા છે મોટો કેમ છું મારા ગુરુજી મોટા છે મોટા કેમ છો કારણ કે અમારા ઘરમાં જૂના શાસ્ત્રોના મહાન પુસ્તકો મળે છે બોલો તમારા કોઈના ઘરમાં તમે જોયું છે અષ્ટટીકાનું પુસ્તક જોયું છે કોઈ જાણો માર્કંડી પુરાણ ગીતા પ્રેસના કલ્યાણના અંકો તમે જોયા છે અરે એવા મહાન અંકો એટલા વર્ષોથી બહાર પડ્યા છે અમારા બાપદાદાને ત્યાં બધા અંકો કલ્યાણના મળી આવે છે એટલા અને ઉપનિષદોના ગ્રંથો ઘણા ગામડાઓમાં સુંદર ઘણાના ઘરોમાં છે પટેલ ને બધા જાત જાતના લોકોના ઘરોમાં એટલે હું મહાન છું કે અમારા બાપદાદાને ઘેર ઉપનિષદો છે અથવા અમે મહાન છીએ કારણ કે અમારા દાદા છે ને એ પેલા મોટા એક મહારાજ ના થઈ ગયા તપોવન મહારાજ એમના એ શિષ્ય હતા એકદમ નજીકના અને એમની બહુ જ સેવા કરી છે માટે હું અત્યારે ઉપનિષદનો મોઢો જોતો નથી અને ભણવા જતોય નથી ને વેદાંત જોડે તો મારે બાપે મારા વેર છે તોય હું મહાન છું કેમ કારણ કે મારા દાદા અમુક મહાત્માના શિષ્ય હતા આમ આવી રીતે કોઈકના કારણે પોતાને મહાન માનવાની જરૂર પડે છે એ જ બતાવે છે કે મારામાં તો કશું છે જ નહીં ને અત્યંત શૂન્યતા કે પોકળતાનો અનુભવ થતો હોય તો જ માણસ કોઈકનો આધાર લે એટલે શું કામ આધાર લે અને સમાજ પણ યશ્યાસ્તિ વિત્તમ સ નરઃ કુલિનઃ સ પંડિતઃ સ શ્રુતવાન ગુણજ્ઞઃ સ એવ વક્તા સ ચ દર્શનીયઃ સર્વે ગુણાઃ કાંચનમ આશ્રયંતે આ સમાજમાં સૌથી વધારે પ્રતિષ્ઠાવાન લબ્ધ પ્રતિષ્ઠ વ્યક્તિ કોણ
સૌથી વધારે ધનવાન હોય તે આવી માનસિકતા બધાની હોય છે. કઈ કૌશે મને લાગે છે કે ધનવાન એટલે પેલા શ્રેષ્ઠી કહેવાય, શ્રેષ્ઠી લોકો કે શેઠ લોકો, એટલે એ વૈશ્ય વેપારીઓમાંથી જ હોય એવું ખરું? એવું કે બધા શેઠ શેઠ કહેવાતા હોય, બધા વેપારીઓ હોય એ શેઠ કહેવાતા હોય, એટલે વેપારીઓમાંથી જ કોઈક કોઈક શેઠ કહેવાતો હોય, એ સિવાયના લોકો નહીં. શેઠ એટલે આ મોટો ધનવાન વેપારી કે મોટા ટર્નઓવર વાળો વેપારી શેઠ એટલે. એટલે શેઠ એટલે મને એવું લાગે છે કે શેઠ પણ કઈ ઉપાધિ હશે અટક ખરી, પણ શેઠ સોય છે એટલે પદ્મશ્રી અમુક અમુક ને પદ્મભૂષણ અમુક અમુક હોય છે ને એવું શેઠ અમુક અમુક, એટલે મહાત્માઓની પાસે એવા આવતા મારા ધ્યાનમાં છે કે અમુક એટલે એ આમ ધોતીઓને જબ્બો પહેરે સફેદ, પણ સુંદર એકદમ બગલાની પાંખ લેવા ધોળા અને અક્કડ સ્ત્રીવાળાને સરસ કડક કપડા, અને એટલે શેઠનું વ્યક્તિત્વ વિશેષ પ્રકારનું એવું મને કંઈક નજરમાં આવે છે કે મેં એવા જોયા છે મારા સિંધ્યા. એટલે આ એ બધા જિજ્ઞાસુઓ મહાન હશે એવો કે નિયમ નથી કે મહાન મહાન ભક્તો હોય કે ના હોય એવો નિયમ તો નથી જ, પણ હોય એવો નિયમ નથી. પણ છતાંય શેઠ સાહેબને બોલાવતા હશે કોઈ કાર્યક્રમ વગેરે, હું ધારું છું દાન આપશે એવી ગણતરીથી થતું હશે, અથવા તો એમને ખબર હશે કે આ દાન આપે એવા છે માટે બોલાવતા હશે, અથવા તો આપ્યું છે માટે બોલાવતા હશે. એટલે આ માણસો મહાન કહેવાય, ઘણી વાર તો કોઈને આવડતો એ મને લાગે છે. એવું જરૂરી નથી કે શેઠ થવા માટે તમે વિદ્વાન હોવા જોઈએ, હા ધંધાની કુશળતા તો એ સિવાય પણ લોકોમાં હોઈ શકે છે. યશ્યાસ્તિ વિત્તમ સનરહ કુલીન, હા કુલીન કોણ, કુળવાન કોણ કહેવાય કે આ કુલીન એટલે ગુણવાળો, તો જેની પાસે ધન છે એ કુલીન છે. સપંડિત, પંડિત કોણ છે, આ શેઠ સાહેબ એ પંડિત છે. હું ના હોય એવું નથી કહેતી, હા તો ખાલી શ્લોકની જ વાત હું કરું છું, પણ સામાન્ય વ્યવહાર સમાજમાં આ પ્રકારનો છે કે કુલીન નહીં હોય તોય ચાલશે, પંડિત નહીં હોય તોય, એનો અર્થ એવો થયો ને કે કુલીન ના હોય તોય ચાલશે, પંડિત ના હોય તોય ચાલશે. સશ્રુતવાન વિદ્વાન કોણ, બહુ શ્રવણ કર્યું છે, બહુ પુસ્તકોનો અભ્યાસ કર્યો, કોણ કર્યો છે, આ ધનવાન માણસ છે. શ્રુતવાન ગુણજ્ઞ, અને ગુણોની કદર કરનારો આના જેવો કોણ, આ જ માણસ ગુણોને જાણનારો છે, કદર કરવાનો છે, પણ એને પ્રવચન કરતા સૈવ વક્તા, પૈસા હોય એટલે વક્તા એ તો આવડી જ જાય, ઉભર શેઠ સાહેબ જરા આમ તેમ કરે ને પેલું લખેલું વાંચતા ના આવડતો હોય, લખી આપ્યું હોય તો પણ વાંધો ને, તો શેઠ સાહેબને બદલે એમના એમને ક્યાં કષ્ટ આપો, એમના માણસ જ વાંચી જશે. દર્શનીય, બધા દર્શન કરવા ભેગા થાય, મને લાગે છે આ બધા ફિલ્મના જે લોકો હોય છે પણ એમાં જ આવતા હશે કે લોકો એના દર્શન માટે તો પડા પડીને મારામારી કરતા હોય કે બાલ્કનીમાં મમ્મી જરાક ઉભા રહે એટલે તો આખું ચારે બાજુ છવાઈ ગયું હોય. સર્વે ગુણ હા કાંચન આશ્રય દે, તો ધનમાં જ બધા ગુણોનો આશ્રય છે. આપણો સમાજ પણ આવો છે જ, એટલે પેલાને તો મન છે કે હું ધનવાન છું એમ કરીને મારી ચારે બાજુ પ્રતિષ્ઠા ઉભી કરું, પણ લોકો હાથ જોડવા તૈયાર છે, પછી એ શું કામ ના કરે. આઢ્યો ભી જન્મ આઢ્ય અભિજાનવાન અસ્મી, હું આઢ્ય છું અને અભિજનવાન મારા મહાન પુરુષોની પણ પેઢીમાં આવશું, વંશમાં આવશું. નમમતુલ્યોસ્તિ કશ્ચિત, મારા જેવો તો કોઈ છે જ, વધારે તો હોવાનો પ્રશ્ન જ નથી આવતો, મારા જેવો દુનિયામાં કોણ છે. તો કોઈ એમ કે યાગે ના દાને વાત, તું પૈસા વાળો હશે ભાઈ, પણ કોઈ યજ્ઞ કરીને તારથી આગળ નીકળી જવું બને ને, કોઈ દાન કરીને તારથી આગળ નીકળી જવું બને, તો એના જવાબમાં કહેશે યક્ષે દાસ્યામી, ભાષ્યકાર કહેશે કિંચ યક્ષે યાગે નાપી અન્યાન અભિભવિષ્યામી. અરે યજ્ઞ પણ મેં કેટલા કર્યા ને યક્ષેનું ભવિષ્યકાળ કર્યું, યક્ષે હું યજ્ઞ કરીશ, યજ્ઞમાં પણ મને કોઈ પહોંચી શકશે નહીં, યજ્ઞો કરીને પણ હું બીજા બધા લોકોને ઝાંખા પાડી દઈશ. અને દાનનો શું, તો કહેશે
दास्यामि नटादिभ्यः मोदिष्ये हर्षं च अतिशयं प्राप्स्यामि इति एवं अज्ञानेन विमोहिताः अज्ञान विमोहिताः विविधं अविवेकभावं आपन्नाः यक्षे यज्ञ करिष दास्यामि दान करिष कोने दान करिष भाई नटादिभ्यः नर्तकियों ने के एक पिला शुरू करे बोला मैंने नाचवा माटे तो राजाओं ने ध्यान बदले अने शेठ लोको ए पण धनवान लोको पछी स्त्रियों ने नाचवा बोला मैंने पछी आम पैसा ने बधी वस्तु फेंके एमना पर अने पेला लोको धन्यता थी स्वीकारे तो हूँ एमने दान करीश एटले क्लबो माने बीजे कई आने माटेना इक्विवेलेंट अने समकक्ष जे कई बधा स्थानो होय ત્યાં એવી જગ્યાઓ જઈને હું દાન કરીશ, જરૂરિયાતવાળાને દાન કરીશ, બ્રાહ્મણને દાન કરીશ, સાધુને દાન કરીશ, આશ્રમ આપીશ, અન્નક્ષેત્રમાં આપીશ, ત્યાં નહીં આપું. ક્યાં આપીશ? નટીઓને આપીશ, નર્તકીઓને આપીશ કે ક્લબોમાં, બીજા મને નથી ખબર ક્યાં પાના રમવા આપતા હોય કે જુગાર એમાં દાન ના હોય નહીં. ટૂંકમાં અયોગ્ય જગ્યાઓએ દાન આપીશ અને એ આપવાથી મોટો ગણાય પાછો. હા, દાન આપેલે શેઠ સાહેબને બધા લોકો પગે લાગે કે દાન આપે છે તો હું બહુ બધું દાન પણ કરીશ. તાવકેભ્ય મારી સ્તુતિ કરનારા ખુશામથિયાઓને દાન આપીશ. નટાદિભ્ય તો નટોને અભિનેતાઓને બધાને હું દાન આપીશ. પછી શું થશે? મોદીશ્ય અને મને કેટલો હર્ષ થશે. ચારે બાજુ મારી સ્તુતિ કરનારા ફરિયાદ કરવાના. પેલા ફૂલની આજુબાજુ ભમરા કે મધમાખીઓ પરે રસ ચૂસવા એમ મારી આજુબાજુ મારા ગીતો ગાનારા ચારે બાજુ ફરિયાદ કરશે. કારણ કે એમને હું પૈસા આપીશ એટલે એ મારા ગીતો ગાશે, મારું વટ પડી જશે. મોદીશ્ય હું આનંદ કરીશ. હર્ષમ ચતિશયમ પ્રાપ્સ્યામિ, હું અત્યંત હર્ષ પ્રાપ્ત કરીશ. ઇતિ એવમ અજ્ઞાનેન વિમોહિતાઃ. આવી રીતે અજ્ઞાનથી પોતે પોત આમાં એને એમ કે બીજાને છેતરું છું, એ જ છેતરાય છે. કોઈ શું છેતરાતું હતું પણ એને તો એ ઠગાઈ ગયો ને, એની જિંદગી તો આમાં એમ જ જતી રહી. એટલે એને એવી સમજ પડતી જ નથી. એકે ચ આત્મ અનોજના, ઉપનિષદમાં કહ્યું કે આ લોકો આત્મઘાત. ભાગવતમાં પણ કહ્યું કે આત્મહન અસુરિયાના મતે લોકાહ અંધેન તમસાવૃતા તામસ્તે પ્રેત્યા વિગચ્છંતી એકે ચ આત્મ અનોજના. ક્યાંનો મંત્ર છે? ઈશાવાસ્યનો. અસુરિયાના વચ્ચે લોકો વિષયોમાં જ રમણ કર્યા કરે છે. અસૂર્ય નામના લોકમાં જાય છે, અંધેર તમસા અત્યંત ગાઢ અંધકારથી છવાયેલા છે અને તામસ તે પ્રત્યાભિગચ્છંતી મર્યા પછી લોકો ત્યાં જાય છે. કયા લોકો? એકે છે આત્મહનો જનાહ, આત્મઘાતી લોકો છે. પોતે પોતાની જાતે પોતાના જીવનને ઉંચકીને કહે છે કે લે તું ખરાબ જગ્યાએ જા, આવી રીતે જીવનનો દુરુપયોગ કરે છે. એવા લોકો માટે અજ્ઞાનથી વિમોહિત છે. વિવિધ મોહમ બ્રહ્મ પરંપરામ પ્રાપિતાહ. અને એમને એમના ટેકા આપનારા મળે આવે કે તમે બહુ સરસ કામ કરો છો. બસ આ બધું અત્યારે જોઈએ જ છે આપણે દુનિયામાં અને ભારતમાં અને બધે જ કે ખોટું કામ કરનારના જેને આપણે ચમચા કહીએ પ્રકારના લોકો વધારે મળતા હોય. સાચું કામ કરનારને કોઈ એક મેળવવાનો અઘરો પડી જતો હોય, આવું જ હોય છે. પછીના 16મા શ્લોકમાં કહે છે અનેક ચિત્ત વિભ્રાંતાઃ, અનેક ચિત્ત વિભ્રાંતાઃ મોહજાલ સમાવૃતાઃ, મોહજાલ સમાવૃતાઃ પ્રસક્તાઃ કામ ભોગેષુ, પ્રસક્તાઃ કામ ભોગેષુ પતંતિ નરકેષુ ચ. જો પતંતિ નથી રસોઈ છે, હા, પતંતિ નરકેષુ ચ, પતંતિ નરકેષુ ચ. અનેક ચિત્ત વિભ્રાંતા, હા, આ મનમાં અનેક મલિન સંકલ્પો રાખીને એમાં એમાં સ્પર્યા કરે છે. મોહજાળ સમાવૃતા, હા, અને મોહની જાળમાં સારી રીતે ઘેરાયેલા. કામ ભવિષ્ય પ્રસક્તા, હા, કામમાં અને ભોગમાં આમ સ્ટ્રીપ અંદર ડૂબેલા, ગળા સુધી ડૂબીને રહેશે. એમનું શું થાય છે?
અશુચો નરકે પતંતી. નરકમાં એ પાછું જે છે નરકમાં શ્રેષ્ઠ નરક અત્યંત અપવિત્ર એવા નરકમાં એ લોકો પડે છે. એટલે આગળ જે બધા શ્લોકો બે બધા શ્લોકોનો અન્વય આની સાથે છે. જો આગળના બધા વાક્યમાં ક્યાંય ક્રિયાપદ છે જ નહીં. એતામ દૃષ્ટિમાં સ્તભ્ય નવમો શ્લોક, હા એમાં પછી દસમા શ્લોકથી જુઓ. કામ આશ્રિત દુષ્પુરમ દંભમાન મદાન્વિતા મોહાદ ગુરુત્વા સુગ્રહાન પ્રવર્તનતે શુચિવ્રતા, એમાં પણ પ્રવર્તનતે છે. પછી અગિયારમા શ્લોકથી ચિંતામ પરિમયામ ચ પ્રલયાતામ પાશ્રિતા કામોપભોગ પરમા એતાવદિત નિશ્ચિતા. આ બધા વાક્યોનો કે શ્લોકોમાં કોઈ ક્રિયાપદ છે એમનું થાય છે શું? આવા છે, આવા છે, આવા છે, આવા છે, આવા છે. હજારો આશાના પાશથી બંધાયેલા છે, કામ કરના પરાયણ છે. આ બધાનું શું છે? તો કહે છે કે બધા લોકો અપવિત્ર નરકમાં જઈને પડે છે. અનેક ચિત્ર વિભ્રાંતા મોહજાલ સમાવૃતા કામ ભવિષ્ય પ્રસક્તા અશુચો નરકે પતંતી. ભાષ્યકાર કહે છે અનેક ચિત્ત વિભ્રાંતા, વિભ્રાંતા. જો આમાં શાંતિ થાય તો વિસર્ગનો લોપ થઈ જતો હોય છે. એટલે આપણે જયારે શબ્દ છૂટો બોલીએ ત્યારે પછી સંધિ નથી રહેતી. આગળ પાછળનો શબ્દ સાથે હોય તો સંધિ રહે, આપણે પાછળનો શબ્દ તો મૂકી દીધો એટલે સંધિ નથી રહેતી. એટલે પણ આપણે બોલીએ છીએ, સાંભળીએ બોલીએ, એ સિવાય કદાચ પાછળનો શબ્દ હોય તો પણ આપણે બોલીએ છીએ. એટલા માટે કે આપણને ખબર પડે કે અહીંયા વિસર્ગ છે, એ તો બધા ખબર જ નહીં પડે. ઉક્ત પ્રકાર અનેક ચિત્ત વિવિધમ ભ્રાંતા, અનેક ચિત્ત વિભ્રાંતા. અનેક ચિત્ત વિભ્રાંતા એટલે શું? તો કે આગળ કહ્યું ને એવી રીતે અનેક પ્રકારથી એમનું ચિત્ત વિવિધ રીતે ભ્રાંત થયેલું જ છે. એટલે સતત પૈસા અને સ્ત્રીઓ અને વિષયો અને ભોગ ને આનું ચિંતન કર્યા કરે છે. અનેક અહી ચિત્તહી તત્ દુષ્ટ સંકલ્પ, અહી એમના સંકલ્પ બધા દુષ્ટ જ હોય કે આને મારી અને પેલાને મારીશું, આને લૂંટ્યો આને લૂંટીશું, આની ચોરી કરીને આની ચોરી કરીશું, પેલાની સ્ત્રીને લઈ આવે પેલાની સ્ત્રીને લઈ આવીશું, બસ આવા પ્રકારનું મગજ એમનું ચાલ્યા કરે છે. મોહજાલ સમાવૃતા, હા ભાષ્ય કાગે છે મોહજાલ સમાવૃતા. મોહ અવિવેક અજ્ઞાનમ તદેવ જાલમ ઇવ આવરણાત્મકત્વાત તેન સમાવૃતાઃ પ્રસક્તાઃ કામભોગેષુ તત્રૈવ નિષણ્ણાઃ સંતઃ તેન ઉપજિત કલ્મષાઃ પતંતિ નરકેષુ ચ વૈતરણ્યાદૌ. વૈતરણી વગેરે, વૈતરણી અશુચિ ગંદુ એટલે અપવિત્ર વસ્તુ છે, પણ એના કરતા તો બધા જાત જાતના નરકો છે. એટલે વૈતરણીમાં ગંદકી છે, આપણી દ્રષ્ટિએ તો ગંદકી પણ ભયંકર વસ્તુ છે, પણ છતાં એના કરતા વધારે પીડાદાયક અને સખત તીવ્ર એવા તો બહુ નરકોના વર્ણનો ભાગવતમાં જ છે. એમથી ઉધાર ચઢિયા તો બીજા પુરાણોમાં હશે, પણ મહાન પેલા સૂચિ સોય ભોકાતી હોય વગેરે વગેરે. તાવડામાં તળે એટલું જ નહીં, પેલા બહાર કાઢે મરવા આવે એટલે પછી અમૃત છાંટે થોડું જીવતો થાય ને પાછો નાખે ને પાછો તળે. હા શું હે ભગવાન, આપણે તો ભાગવતના પાંચમા સ્કંદ વાંચવો જબરો પડી જાયેલો છે. તો મોહ ચાર સમાવૃતા, હા મોહ એટલે વિવેક અજ્ઞાન. તો એ કહે છે હિત અહિત વસ્તુ વિવેક અસામર્થ્ય, મારું ભલું શેમાં છે ને મારું ના ભલું શેમાં છે સમજ જ ના પડે. બસ તમે જે કોને કે આપણે આજે બહાર જવું છે, બહાર જવું છે શું કામ છે,
આપણે આજે ઘેર રહેવું છે, કેમ ઘેર બેસી રહેવું છે, આપણે આજે સત્સંગમાં જઈશું, સત્સંગમાં જવાતું હશે, ખબર કે તારે કરવું શું હોય, મારે કંઈ કરવું નથી, પણ તું જે કે તો મારે નથી કે મગજનું ઠેકાણું જ નહીં, કે આપણે વિચાર કરીએ કે એને ગમતું કરીએ, એને વાંધો ના પડે એવું કરીએ. એટલે આપણે આજે નક્કી કરીએ કે એને સત્સંગમાં જવાનું ગમતું લાગતું નથી તો કાંથી સત્સંગમાં નહીં જઈએ. આપણે ફિલ્મ જોવાનું ગમે તો ફિલ્મ જોવા જઈશું, પિક્ચર જોવા જવાતું હશે એમ તો નથી ગમતું, એટલે આપણે પાછું પિક્ચર સુધારીએ કે ના ના એને પિક્ચર જોવાનું ગમતું લાગતું નથી. તમે રોજ કર્યા કરો પણ ક્યારેય તમે નિર્ણય કરી જ ના શકો કે એને શું ગમે છે કે શું નથી ગમતું, કારણ કે એને જ નથી ખબર કે એને શું ગમે છે કે શું નથી ગમતું. કકડાટ કરો છો બસ, તમે જે કોઈ એમાં વાંધો પાડો, વિરોધ કરો, જ્યાં ત્યાં પોતાનું કશુંક બતાવવું. આ વસ્તુ અંદરની મહાન ઉણપના કે પોકળતાના ખ્યાલમાંથી જન્મે છે. જો કોઈ પોકળ નથી, કોઈ ઊણું નથી, કોઈ ઓછું ભરેલું વધારે ભરેલું નથી, બધા બ્રહ્મ છે, બધા પૂર્ણ છે. એટલે કોઈ વધારે ખાલી છે ને કોઈ વધારે ભરેલું છે ને કોઈ આટલું ભરેલું છે ને કોઈ આટલું ભરેલું છે એવું કશું નથી. દરેકે દરેક પૂર્ણ છે, દરેકે દરેક બ્રહ્મ છે. વેદાંત દર્શનની આ વિશેષતા સમજવા જેવી છે. આ મૂલ્યોના જે વર્ણન થાય છે ને એ મૂલ્યો સામાન્ય રીતે બધા સંપ્રદાયોમાં સરખા હોય છે. હા, સત્ય હિંસા ચોરી ન કરવી, વણ જોતું નવ સંઘરવું, બ્રહ્મચર્યને જાતે મહેનત કોઈ અડે ન અબડાવવું, આ બધી વસ્તુઓ સામાન્ય રીતે બધા સંપ્રદાયોમાં હોય છે. બધા જેવી સલાહ આપે કે હિંસા ના કરવી અને સાચું બોલવું જોઈએ, કોઈને ચોરી ના કરવી જોઈએ, વ્યભિચાર દુરાચાર, બધા સામાન્ય રીતે સાધનની બાબતમાં બધા સંપ્રદાયો કે બીજી બધી વસ્તુઓ ખાસા અંશે સરખી હોય છે. શું થાય છે કે એ સાંભળીને આપણને લાગવા માંડે છે કે બધું સરખું જ છે. અહીં પણ આવું જ કહે છે ને ત્યાં પણ એ જ કહે છે ને પ્રેરણા પણ પહેલો જ છે. આ વેદાંતના કે વેદાંતમાં પ્રવેશ કરી શકાય એટલાથી ત્યાં સુધી સારું છે કે આપણા જેવું જ છે ને, કંઈ ખાસ જુદું નથી, એટલે એ પણ સાંભળી શકે. પહેલા તો વેદાંત એટલે આપણે માટે આમ પેલું અસ્પૃષ્ટ વસ્તુ હોય, જોજો વેદાંત તો સંભળાય જ નહીં એવું માનતા હોઈએ આપણે. અને આવું સાંભળીએ ને આપણને થાય કે ના ના આપણા જેવું જ છે, ત્યાં સુધી બહુ સારી વસ્તુ છે કે વેદાંતમાં પ્રવેશ કરી શકીએ. પણ ધીમેરીને સમજીએ કે માત્ર ને માત્ર વેદાંતનું પ્રદાન આ સાધન કરાવવાનું નથી, એ સાધન જે અંતઃકરણથી થશે ને તે અંતઃકરણના બાદ વેદાંત સિવાયનું કોઈ દર્શન નહીં કરે, અંતઃકરણની મિથ્યા કોઈ નહીં કહે, અને તો બ્રહ્મના જ્ઞાન સુધી કોઈ પહોંચાડશે નહીં. હા, મંદિરના પ્રવેશ દ્વાર સુધી પહોંચવા માટે બધા સરસ સાધનો છે, એ મંદિર સુધી લઈ જશે, પણ ગર્ભગૃહમાં જવાને માટેનું કામ કોઈ નહીં કરી શકે. ગર્ભગૃહમાં જવું અને નારાયણના દર્શન કરવા એ કરાવવાનું કામ માત્ર ને માત્ર વેદાંત દર્શન કરી શકશે. આ એની વિશેષતા કે એની અપૂર્વતા, એનું પ્રદાન આ છે. તો હિત અહિતનો કોઈ વિવેક જ નથી, અને જે ફાવે તે કરવું ને પોતે જે છે એ શ્રેષ્ઠ છે એવું સમજવું. તદેવ જાલમ, આ જાણે કે એટલે મોહ જાળ સમાવૃતા કહ્યું છે ને, તો જાળ એટલે શું? એટલે કહે છે કે આ જે અવિવેક છે ને, કે મને ખબર જ ના હોય કે મારે મને સારું છું ને ખોટું છું, અને છતાં તમે બીજો જે કહેતો તો વિરોધ કરું છું, હું હસતે મોડે હા કહી જ ના, હું હસી જ ના શકું. ઘણા લોકોને તો આવી તકલીફ હોય છે કે હસતે મોડે કશી હા કહી શકે જ નહીં. તમે જે કોઈની સામે વિરોધ ને દાંતિયા કરવાનું, છાશિયા કરવાનું, મોઢું ચડાવવું ને ધમપછાડા કરવા, બસ આવું. ઘણી વાર નાના છોકરાને એવું થઈ જતું હોય છે, હા બહુ નાના એટલે લઈને આવતા હશે એવી વસ્તુઓ, પણ જરાક વારમાં પોતાના વાળ ખેંચવા માંડે, પડી લાંબાથી પડે ને પછી પગ પછાડવા માંડે, મા બાપને ધડાધડ મારવા માંડે, આવું તેવું કરતા હોય છે છોકરા. ઘણી વાર એવું થાય કે બાળકને જ્યારે આવી વસ્તુ, તેને ચોકલેટ જોઈએ છે, ધારો કે માં કહે છે બેટા શરદી થઈ છે ના ખાવી લઈએ, એ નથી માનતો ને વાળ ખેંચે છે ને ધમ પછાડો કરે છે ને પગ પછાડે છે, માથું પડે છે. એટલે માં બિચારી કકડાટની બીકે કે લે ભાઈ ચોકલેટ, મનમાં એવું થાય કે કચકચ ના કરીશ. આ ટેવ આખો જન્મમાં રહી જાય છે. પછી માણસ ગમે તેટલો મોટો થાય એ જાણે છે કે કજિયો કરીશ એટલે ધારો થઈ જશે બસ. એટલે શરીરથી ભલે મોટો થાય એ મનથી મોટો થતો નથી, મનમાં જે સંસ્કાર છે લઈને જ ચાલે છે. અને જ્યારે કશું પોતાને ધારું કરાવવું હોય અથવા પોતાનો પણ પાડવો હોય
કે કઈ પણ નાની મોટી હોય તરત આમ મોટી મોટી પડવા માંડે એટલે પેલા લોકો કેટલે કજિયાનું મોં કાળું આપો એને. એમ કરીને આપણે આપણા અહંકારને વધારતા જઈએ છીએ, આપણી મૂર્ખતાને વધારીએ છીએ. આપણને સંવેદનતર ખરેખર શું જોઈએ છે? આપણે પૂછવું જોઈએ આપણી જાતને કે મારે જીવનમાં જોઈએ છે શું. આ કરવા જેવી વસ્તુ છે, ડાયરીમાં લખવી, દરરોજ વિચાર કરો મારે શું જોઈએ છે. શક્ય છે કે બદલાશે, એ રોજ સમજ બદલાશે, તેમ તેમ મારે શું જોઈએ છે પણ બદલાશે. પણ સર્વાણે આપણે આ શાસ્ત્રો સાંભળીએ છીએ, એમાંથી સમજતા જઈએ કે મારે શું જોઈએ છે, શું જોઈએ છે. તો આજે જે વર્તન મેં કર્યું એ શેને માટે કર્યું? મેં જે કંઈ પણ ગુસ્સો કર્યો કે જે કંઈ પ્રેમ કર્યો, જે કોઈ સ્વાગત કર્યું, જે કર્યું તે શેને માટે કર્યું? એ શું મોક્ષની સાધનાનો ભાગ હતો? જો હતો તો હું એને એન્કરેજ કરીશ, ઉત્સાહિત કરીશ. નહોતો તો ખોટી વાતચીતનો કાઢી મૂકીશ. હવે કંઈક કરવું પડશે. સાંભળ સાંભળ કરીશું એટલે મોક્ષ થઈ જશે? કશું નહીં થાય ભાઈ. સાંભળ સાંભળ કરી યાદ સુધા નહીં રહે અને સાંભળી સાંભળીને આપણું જ્ઞાનનો ભંડોળ પણ નહીં વધે. આવું તો સાંભળીને ભૂલી જઈશું એટલે સાંભળવાથી કશું થઈ જાય છે એવું નથી હોતું. સાંભળીને આપણે એના જીવનમાં લાવવાને માટેનો ગંભીર પ્રયત્ન કરીએ કે રોજ ડાયરીમાં લખતા જઈએ કે આપણે આ સાંભળ્યું છે, મારા જીવનનું ધ્યેય આ હોવું જોઈએ, પણ આ છે, મેં આવું વર્તન કર્યું છે, આસુરી સંપત્તિઓમાંની કશું મારામાં દેખાય છે ખરું, કે આપણે તો દોધે ધોયેલા જ છીએ. હા, આપણામાં આપણે એમ ચિંતા નહીં કરવાની. આપણને એ તો કે એ તો પેલા શિંગડાવાળા લોકોની વાત છે, આપણી વાત નથી. એટલે આવું બધું કંઈ આપણે ભલે જાહેરમાં માનવું, લોકોની સામે જે કહેવું હોય તો કહેવું, અંદર તો ખાતરીપૂર્વક સમજવું જ કે એવો કંઈ નથી નીકળ્યો માંડીનો જાયો કે જેનામાં આવા વસ્તુઓ ના હોય અને જન્મ્યો ત્યારથી એના બધા સદગુણો ભરેલા હોય. ના હોય એવું. એટલે આપણે ખાનગીમાં પણ નોંધ કરવી કે આપણામાં કઈ કઈ આસુરી વૃત્તિ દેખાય છે અને એને કાઢવાની શી જરૂર છે અને આપણે કેમ આવું વર્તન કરીએ છીએ, ત્યારે મારે શું જોઈએ છે, હું માનુષ માટે આવું કરું છું, ખરેખર મને એમાં રસ છે, ખરેખર મારા કલ્યાણનું સાધન છે, એ મારો મોક્ષ છે, નથી ને તો શું કામ આવું કરું છું, મને શું મળે છે, છોડો. આમ નાના બાળકને પટાવીએ ને સમજાવીએ એમ આપણા મનને બહુ પ્રેમથી, બહુ લાડથી અને છતાં મક્કમતાથી સમજાવવું પડશે. માં બાળકને કડવી દવા ખવડાવે છે, પટાવે છે, એને ગોળની અંદર ગોળી મૂકીને આપે, બધું જ કરે, પણ ખવડાવે તો ખરી છે, રડે કે મારે કે જે કરે તો હું ખવડાવીશ તને. એમ આપણા મન સાથે આપણે નક્કી કરીએ કે આ વસ્તુ થવી જ જોઈએ, પટાવો, મનાવો અને જે કરવું હોય તે કરો, ના મારે તો તમાચો મારો, પરંતુ જે કરવું પડશે કરવું જ પડશે. તને હવે આજની આ ક્ષણ પછી સ્વેચ્છાએ વિહાર કરવાની, તને ફાવે વર્તન કરવાની ચૂંટણી આપવામાં આવે. નથિંગ ડુઈંગ ચાલશે જ નહીં. આવું વર્તન તો ક્ષોભે આપણાથી થાય જ ને આવું વર્તન, અને એટલે એનું કોઈ જસ્ટિફિકેશન હોઈ જ ના શકે. અનાદરપૂર્વકનો વ્યવહાર કરવો, ગુસ્સે થઈને વ્યવહાર કરવો, તિરસ્કાર કરવો, અપમાન કરવું કોઈનો, દોડાદોડ કરીને, આ બધી વસ્તુઓ તો બહુ જ હલકી વસ્તુઓ છે, આપણને ના શોભે. અને હવેથી હું આ વસ્તુ નહીં જ કરું. જોઈએ તો વ્યવહાર ના કરો, એવું લાગતો કે હું તો બોલીશ તમારાથી આવું થઈ જશે તો પછી નહીં બોલવાનું, મૌન રાખવાનું. થોડા વખત એવો કાઢીએ કે આપણે આમ કેમ છો, હાજી બસ ચૂપ, એથી વધારે ના બોલીએ. એમ કરતા કરતા આપણને શાંત રહેવાની ટેવ પડશે. જ્યારે લાગે કે આપણે બરાબર હવે બોલી શકીએ, સભ્યતાથી વાત કરી શકીએ છીએ, તો શરૂ કરવું. પાછું લાગે કે ના હજુ વાર છે તો પાછું મૌન કરવું, પણ કંઈ ગંભીર પ્રયત્ન તો કરવો જ પડશે. આ જાળ છે જે મને ઘેરીને બેઠી છે. કારણ કેમ એને જાળ કહો? બંધ હેતુત્વ, એ બંધનનું કારણ છે. એટલા માટે તેર સમ્યક આવૃત, એના વડે માણસો ઘેરાયેલા છે. એટલે શું? પરવશીકૃતા. માણસો પોતાના આવર્તન અને વ્યવહાર અને સમજો એની સાથે એટલા પરવશ થયેલા છે. એને એમ કે હું મારું ધારું કરીશ, ના, એ આ જે અંદરનો મનનો ખ્યાલ છે ને એને પરવશ છે. એનું મન એને ગુલામ બનાવે છે અને આવું વર્તન એની પાસે કરાવે છે. અતઃ એવા માટે જ અનિષ્ટ સાધને શું અપી કામ ભોગીશ પ્રસક્તા. પોતાનું અનિષ્ટ કરનારા એવા કામ ભોગોમાં પણ પ્રસક્તા ગળા ડૂબેલા રહેશે. સર્વથા તદેક પરા પૂરેપૂરા એમાં જ ચોંટેલા રહેશે.
પ્રતિક્ષણ મને સંતોષ નતો તો મહારાજને જો મેરા કરે છે પ્રતિક્ષણમ ઉપજીયમાન કલ્મશાહ દરેક ક્ષણે પોતાનો કાદવ કે મળ કે પાપ એ બધાતા જ રહેશે. એમનું શું થાય છે? પતંતી નરક એ વૈતરણી મહારાજ કહે છે ભાષ્યકાર મહારાજ, એટલે પછી એનું વર્ણન કરે છે કે કેવી છે વૈતરણી? અશુચો મીણ મૂત્ર શ્લેષમાંથી પૂર્ણે, તો મળ મૂત્ર કફ એ બધાથી ભરે નદી હોય છે ને, એ નદીમાં એ જઈને પડે છે. આ નરકનું વર્ણન છે. પણ નરકના તો વર્ણન આના કરતા ઘણા વધારે ભયંકર હોય છે. અને પછી કે છે ગાયનું દાન કરો, વૈતરણીમાં પડીએ પછી શું કરવું પડે? તમે ગાયનું દાન કર્યું હશે તો ગાયની પૂંછડી પકડીને તમે તરી જશો વૈતરણીમાંથી, એવું બધું કહેતા હોય છે. એના પછી આગળ 17મા શ્લોકમાં કહે છે આત્મસંભાવિતા સ્તબ્ધા ધનમાનમદાન્વિતા યજંતે નામ યજ્ઞૈસ્તે દંભેના વિધિપૂર્વકમ આત્મસંભાવિતા પોતાના વિશે બાપો હું જ સર્વપેક્ષ એવું પોતાના વિશે ઊંચો ઊંચી હવા રાખનારા સ્તબ્ધ લક્કડ જરા નીચો નવે જ નહીં આમ માથું ઊંચું કરી કરે જ ઉભર જરાય નીચો ના નવે સ્તબ્ધ લક્કડ ધન માન મદાન્વિતા ધન અને માન પ્રતિષ્ઠા એમાં એના મદથી હંમેશા અન્વિત થયેલા જોડાયેલા હોય છે. યજ્ઞો કરે કેવા હોય? નામ યજ્ઞ યજંત ખાલી નામનો જ યજ્ઞ કરો, યજ્ઞ ના હોય. દંભેના દંભથી અવિધિપૂર્વક વિધિથી યજ્ઞ ના કરે, વિધિનો વિરોધ કરીને ગમે એમ ફાવે એમ યજ્ઞ કરે, પણ કંઈક યજ્ઞ જેવું દેખાડે એ સંતોષ કરે કે યજ્ઞ કરો છો. ભાષ્ય ના કહે છે આત્મસંભાવિતા સર્વગુણ વિશિષ્ટતય આત્મના એવ સંભાવિતા આત્મસંભાવિતા ન સાધુ બિહીન. આપણા પૂજ્ય સ્વામીજી મહારાજ કે પેલાને આ મહાત્મા ભગવાન કે છે. હા, કોણ ભગવાન કે છે? ઇટ ડ્રાઈવર કોલ્સ હિમ ભગવાન. એટલે આ ભગવાન છે તો ક્યાંથી ભગવાનની ઉપાધિ કોણે આપી? બોલો, ડ્રાઈવર ભગવાન કે છે. તો તમને કોણ કે છે પણ અગત્યનું છે. તો મોટા માણસ છો, તમારું કંઈક નામ છે, તમારી કંઈક પોઝિશન હોદ્દો છે, સ્થાન છે, તો એના પ્રમાણે આદર કોણ કરે છે? કોણ તમારા વિશે મહત્વ બુદ્ધિ ધરાવે છે? કે આત્મસંભાવિતા પોતે જ પોતાના વિશે ગુણગાન કરવા માંડે, અમે જે 1008 છીએ, અમે જે 108 છીએ વગેરે વગેરે પોતાના તરફથી ચાલુ કરી દે. એને પૂછીએ મહાત્માને કે 108 ને 1008 શું હોય છે? અને મેં કીધું કોણ આપે છે આવું ને ક્યાંથી આવે છે? કે બસ એના એમાં જ કહે છે લખવા માટે તો થઈ જાય. તો મેં કીધું કંઈક એનું ધોરણ કે કશુંક તો હશે, કોણ પોતાને 1008 કહી શકે, તો કોણ એને ટાઇટલ આપે? અરે કે હું તમારા માટે લખવા માંડું, તમે મારા માટે લખવા માંડે, 2008 થઈ જાય આવું. એવું છે? 1008 એટલે 1900 છે. ચાર વજે હશે ત્યાં તો મને એક મહાત્માએ આવું કહ્યું કે હું તમને 1008 લખું, તમે મને લખો 1008. એ સાચું હોય કે ખોટું હોય, પણ આત્મસંભાવિતાનો અર્થ આવો થાય કે પોતે પોતાને ટાઇટલ આપી દે અને ટાઇટલની પછી એની ઘોષણા કરે. સર્વગુણ વિશિષ્ટતયા આત્માના એવા સંભાવિતા, બધા ગુણોથી વિશિષ્ટ હોય તો હું જ છું. એટલે મોટો વિદ્વાન પણ હોઉં છું, રૂપાળો પણ હોઉં છું, ગાતાય મને જ આવડે છે ને, ચિતરતાય મને જ આવડે છે, પ્રવચન કરતાય મને જ આવડે છે. બધી બાબતમાં જો શ્રેષ્ઠ હોય ને કોઈ તો હું છું. મને એમ થાય છે કે લોકો પોતાની સામે સાંભળે છે કે હું એ પ્રવચન કરું છું, પેલો એ કરે છે, પેલો એ કરે છે, આ માણસ આટલું સુંદર પ્રવચન કરે છે, આટલું સરસ વિદવત્તાપૂર્ણ છે, અને એ પોતે એટલો શ્રદ્ધા ભક્તિવાળો છે, એ સાધુ જેન્યુઇન સાધુ છે.
આ બધું પોતાની આંખોથી જુએ ને કાનથી સાંભળવા છતાં પણ પોતે પોતાના વિશે માણસો એટલો બધો મોટો અભિપ્રાય રાખી શકતા હોય છે. તમે કોઈથી અભિભૂત આગળ જે આવી ગયું કે કોઈથી અભિભૂત થઈ જવું એ જુદી વસ્તુ હતી. જયારે કોઈની મહાનતાનો સ્વીકાર જ ના કરી શકીએ આપણે કે ખરેખર ભગવાન તમે એ મહાન છે એવો કહો, તો ભગવાન એના પર કૃપા છે એમ કહો. પણ એને સરસ કરતા આવડે છે, ગાતા આવડે છે, પેલાને સરસ પ્રવચન કરતા આવડે છે, પેલાને સરસ નાટક કરતા આવડે છે, પેલાને સરસ પુસ્તક કોઈકને કંઈક આવડે છે, બધું મને જ આવડે છે. અને તમે પુસ્તક લખીને પહેલો નંબર લાવો તો હું કેમ ના લાવું, તમે જો ગાવ તો હું કેમ ના કરું, તમે જો નાટક કરો હું કેમ. બધી વસ્તુમાં જ્યાં ક્યાંક કશું હોય તો બધું હું તો હોવો જ જોઈએ, અને બધું હું જ કરું છું, હું શ્રેષ્ઠ જ કરું છું, અને મારા જેવું કોઈને આવડતું જ નથી. તમે ક્યારેય કોઈની મહાનતા સ્વીકારી જ ના શકો, જોઈ ના શકો, ગાઈ ના શકો. અને અંદરથી આટલો વિરોધ કરવાનો અર્થ જ એ થાય છે કે અંદરથી લાગે છે કે એ મહાન છે. તમે ઈર્ષા કરો કે ગેરવર્તન કરો, એ સ્પષ્ટ બતાવે છે કે તમારા અંદર તો સમજ પડે જ છે કે એ મહાન છે. મારે એની રીતે નાની કરવી છે કે હું પછી મારી જાતને ઊંચી કરું છું. આત્મસંભાવિતા પોતાના સાધુ બિહી એટલે મળતિયાઓ કહે છે કે આ મહાન પુરુષ છે. કોઈ મહાપુરુષો નથી કહેતા કે આ મહાન પુરુષ છે. સ્તબ્ધ અપ્રણતાત્માન, સ્તબ્ધ એટલે પણ અક્કડ, હા નમે જ નહીં. આ સ્તબ્ધ શબ્દ આપણે આવ્યો છે ઉપનિષદમાં, યાદ આવે છે ના જ યાદ આવે તમને? છાંદોગ્યમાં શ્વેત કે તો ભાઈ ભણી આવ્યા ગુરુકુળમાં જઈને, ગુરુકુળમાં જઈને શ્વેત કે તો ભાઈ ભણ્યા આવ્યા, અને ભણીને આવ્યા પછી બાપના પગે નથી લાગતા. બાપ બિચારો ઘરડો થયેલો ઝાડ નીચે બેઠો છે, ઉદ્દાલક ઋષિ. અને શ્વેત કેતુ સ્તબ્ધ એ આયા, એક્કડ થઈને આવે છે ગુરુજી મા પાસે, ભણીને પગે નથી લાગતો. એટલે આ લોકો એવા સ્તબ્ધ અક્કડ છે. ધનમાનમદાન, ભાષ્યકાર કહે છે આગળ, ધનમાનમદાન્વિતા ધન નિમિત્ત માન મદશ્ચ તાભ્યાં ધનમાનમદાભ્યાં અન્વિતાઃ. ધનમાન મદ વગેરેથી અન્વિત એટલે એમના બધી જગ્યાએ પુરાવાયેલું છે. સંભાવિતા પૂજતાં પ્રાપિતા, પોતે પોતાને જ પૂજનીય માનવા માંડે છે. સ્તબ્ધ અનમ્ર, નમ્રતાની તો આ બધી વસ્તુઓ પણ હું સમજુ છું કે ઘણીવાર આપણને એ ઉછેર નથી મળ્યો અને એ આસપાસ નથી મળ્યો. એટલે પાંચવાનું પછી ઘેર જઈને, હા, આપણને ઉછેર નથી મળ્યો, આસપાસ નથી મળ્યો. આપણને અમુક પ્રકારની સભ્યતાનો, અમુક પ્રકારની નમ્રતાનો અને વ્યવહારનો ખ્યાલ નથી. કદાચ ભલે આપણે જોઈએ તો ખરા કે લોકો કેવું કરે છે, અને આપણામાં લાવે તમે જો મહાપુરુષો કે એ વખતે કાંચીપુરી શંકરાચાર્ય મહારાજ આવ્યા હતા અને સદાનંદ સ્વામીજી પ્લેટફોર્મ પર હતા, તો કેવી રીતે વાત કરે છે જુઓ તમે એમની પાસે જઈને. એટલે આદર દર્શાવવાની રીતો, વિવેક સભ્યતા બધું કેવી રીતે બતાવાય, બતાવીને હોય અંદર હોવું જ જોઈએ, પણ હોય કે ન હોય જુઓ કે કેવી રીતે વ્યક્ત થાય છે. અને આપણા વ્યક્તિત્વમાં આ વસ્તુઓને લાવવાની સભાનતા કેળવીએ. સ્તબ્ધામાં અનમ્ર, નમ્રતાનું નામ જ ના હોય. યતન કેમ એવું છે? કારણ કે ધન નિમિત્ત માન આત્માની પૂજ્ય અતિશ્રદ્ધ્યાસ, ધનને કારણે પોતાને એટલા મોટા માને છે કે કશે નમવાની જરૂર જોતા નથી. એને કારણે મદ, મદ એટલે પરસ્મિન ગુરુવાદો અપી અપૂજ્યત્વ અભિમાન, ગુરુ વગેરેમાં પણ એમને પૂજ્યત્વ દેખાય જ નહીં. મહાપુરુષો હોય, સાધુઓ હોય, મહાત્માઓ હોય, ગુરુઓ હોય, જ્યાં હોય ત્યાં પોતાની મહાનતા તો ખરી જ ખરી, અને એને કારણે નમ્રતા કે પ્રણામ જેવું કશું કરી જ ના શકે. પછી યજ્ઞ કેવા કરે છે? તો વૈશ્ય કાગે છે, યજંતે નામ યજ્ઞ નામ માત્ર યજ્ઞ, માત્ર નામના જ યજ્ઞો કરે. એટલે કાં તો નામના એટલે નામ માત્રના જ યજ્ઞો કે કહેવાના જ યજ્ઞ, અથવા વિધિપૂર્વક ના કરે, ખાલી કરવા ખાતર જ યજ્ઞ કરે. તાત્વિક અહી ન તાત્વિક અહી દીક્ષિતા સોયમયાજ ઇત્યાદિ નામ માત્ર સંપાદક અહી
સોમયાગ કરો છો એવું કે ખરા, પણ ખરેખર બ્રાહ્મણોને બોલાવીને સોમયાગ જે થતો હોય વિધિપૂર્વક એવું ના કરે, આમ જ પોતાની જાતે યજ્ઞ કરતા હોય અથવા તો નામના પ્રાપ્ત કરવા માટે કરતા હોય. નામ માત્ર યજ્ઞ અથવા સાચો યજ્ઞ પણ કરે તો એટલા માટે કરે કે આપણી પ્રસિદ્ધિ થાય. તે દંભેન ધર્મધ્વજિતયા અવિધિપૂર્વકમ વિહિત અંગ ઇતિ કર્તવ્યતા રહિતૈઃ. દંભથી ધર્મધ્વજિતયા પોતાના ધર્મની મોટી ધજા બાંધવાની જાહેરાત કરવાના ખાતર યજ્ઞ કરતા હોય, અવિધિપૂર્વકમ એમાં વિધિ નામની વસ્તુ તો હોય જ નહીં, ખાલી પોતાની મહત્તા બતાવવા, પરંતુ શ્રદ્ધયા શ્રદ્ધા પણ ના હોય એમાં, માત્ર દંભથી જ યજ્ઞ કરવામાં આવતો હોય. એને પછી એક શ્લોક પણ જોઈ લઈએ. અહંકારમ બલમ દર્પમ કામમ ક્રોધમ ચ સંશ્રિતાઃ મામાત્મ પરદેહેષુ પ્રદ્વિષંતોભ્યસૂયકાઃ તોભ્યસૂયકાઃ. અહંકાર, બળ, દર્પ, કામ, ક્રોધ, આમાં કેટલી વાર કહી ગયા ભગવાન પણ એમને સંતોષ થતો નથી, એટલે હજુ વાર, કારણ કે આ બધી વસ્તુઓ માણસોમાં એટલી બધી ભરેલી છે. અહંકાર, બળ, દર્પ, કામ, ક્રોધ આનો આશ્રય લે છે, ઈશ્વરનો આશ્રય તો જીવનમાં હોતો જ નથી. માં આત્મપરદેહેષુ, પોતાના શરીરમાં પણ રહેલો અને બીજાના શરીરમાં પણ રહેલો જે હું છું, માં મને, તો પોતાના દેહમાં અને બીજાના દેહમાં રહેલો જે હું છું, પ્રદ્વિષંત એનો દ્વેષ કરે છે. અભ્યસૂયકઃ, આવા અત્યંત અભિમાની અભ્યસૂયક એટલે દ્વેષી લોકો, ઈર્ષાળુ લોકો, તો ક્યાં ગુણ હોય તો સહન ના કરી શકે. અભ્યસૂયા આવી જાતના આ લોકો છે. ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત્ પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિઃ. શંકરં શંકરાચાર્યં કેશવં બાદરાયણં સૂત્રભાષ્યકૃતૌ વંદે ભગવંતો પુનઃ પુનઃ. ઈશ્વરો ગુરુરાત્મેતિ મૂર્તિભેદ વિભાગિને વ્યોમવદ વ્યાપ્તદેહાય દક્ષિણામૂર્તયે નમઃ. ઓમ શાંતિ શાંતિ શાંતિઃ. હરિ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિ